ઉદાહરણ 13. અવમંદિત દોલનોમાં કંપવિસ્તાર A/2n થતાં લાગતા સમયની ગણતરી કરો, જ્યાં A એ મૂળ કંપવિસ્તાર છે. ઉકેલ: A × t = Ae⁻bt/2m, પણ A × t A/2n, માટે A/2n Ae⁻bt/2m, માટે બંને બાજુ eના બેઝ પર log લેતા, માટે bt/2m n ln2. નોર્મલ લોગને ln વડે લખાય છે, માટે t = 2mn/b × 2.303 × log 10 × 2, કારણ કે ln x = 2.303 log 10x = 2mn/b × 2.303 × 0.3010, માટે t = 2mn/b × 0.693.